સ્વાગત છે મારા કિચનમાં। આજે આપણે બનાવીશું તહેવારોમાં નાસ્તા માટે એકદમ ચટપટો ટેસ્ટી એવો નવો સૂકો નાસ્તો બનાવીશું। તો તમે બહારના પેકેટના નાસ્તા લાવતા જ હશો, પણ જો ઘરે આ રીતે બનાવશો તો બીજા બધા નાસ્તા ભૂલી જાઓ એવા ટેસ્ટી એવા ટમાટો સ્ટીક બનાવીશું। જો તમને મારી રેસિપીઓ ગમતી હોય અને હજી સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કર્યું હોય તો સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં આપેલી ઘંટી દબાવજો એટલે નવી નવી રેસિપીના નોટિફિકેશન આવે। તો ચાલો બનાવીએ। એના માટે મિક્સર જારમાં 3 ટેબલ સ્પૂન દહીં લેશું। તો બહુ ખાટું ન હોય એવું લેવાનું। સાથે આપણે એમાં 1 ટમેટું, તો મેં નાનું એવું ટમેટું લીધું છે, તમે થોડું મોટું લેવું હોય તો લઈ શકો છો। તો એ પ્રમાણે આપણે લોટનું પ્રમાણ વધારે જરૂર પડશે। તો આ રીતે ટમેટાના નાના ટુકડા કરી લઈશું અને મિક્સર જારમાં આપણે એની એકદમ સ્મૂથ પેસ્ટ વાટી લઈશું। તો અહીંયા તમારે સ્મૂથ પેસ્ટ વાટવાની અને બધાના મિક્સર જારમાં સ્મૂથ ન વટાય એટલા માટે આ રીતે એક બાઉલમાં ચારણી મૂકી આ મિશ્રણને આપણે ગાળી લેવાનું। તો જો ટમેટાના મોટા ટુકડા અને બિયા અને સ્કીન રહી ગઈ હોય તો એ પણ ગળાઈ જાય। તો આ રીતે એને ગાળી લીધું છે। તો દહીં અને ટમેટાની પેસ્ટ તૈયાર છે। એમાં બીજી સામગ્રી ઉમેરી દઈશું। તો પહેલાં આપણે 1 ટીસ્પૂન મીઠું કે પછી સ્વાદ પ્રમાણે, અને ઘરમાં જે દૂધ ઉપરની મલાઈ હોય એ મેં મલાઈ લીધી છે, એને આપણે ફેટી એકદમ સ્મૂથ કરી લઈશું અને 3 ચમચી મલાઈ ઉમેરી દઈશું। સાથે 1 ટીસ્પૂન જેટલું લાલ મરચું પાવડર, તો તીખાશ તમને જોવે એ રીતે તીખું મોળું જેવું મરચું હોય એ રીતે 1 ટીસ્પૂન જેટલું ઉમેરી દેવાનું। 1/4 ટીસ્પૂન જેટલી હિંગ, 1 ચમચી જેટલું તેલ, તો મોટી ચમચી જેટલું મેં તેલ ઉમેર્યું છે, અને 1 ટીસ્પૂન જેટલો ટમાટો સોસ ઉમેરી મિક્સ કરી દઈશું બધી સામગ્રીઓને। તો એકદમ સારી રીતે મિક્સ કરીશું। ગાંઠા લાલ મરચું પાવડર કે મીઠાના ન રહી જાય એ રીતે મિક્સ કરી દેવાનું। હવે મેં અહીંયા ચોખાનો લોટ લીધો છે 1 કપ જેટલો, 150 ગ્રામ જેટલો આ ચોખાનો લોટ છે। થોડો થોડો કરી આપણે ઉમેરી દઈશું આ રીતે અને એકદમ સારી રીતે મિક્સ કરીશું। તો થોડો લોટ ચોખાનો બચ્યો છે એ આપણે લાસ્ટમાં ઉમેરીશું। તો અહીંયા જે આ લોટ છે, જેવો આપણે સેવ પાડીએ સંચામાં એવો જ લોટ આપણે આ રાખીશું। તો હજી લોટની જરૂર છે, મિશ્રણ ઢીલું છે એટલે મેં બધો જ 150 ગ્રામ જેટલો ચોખાનો લોટ ઉમેરી દીધો છે। મિક્સ કરી દઈશું અને હવે લોટ થોડો ઢીલો છે, પણ જો ડાયરેક્ટ તમે આ લોટની સ્ટીક બનાવશો તો તેલમાં છૂટી પડે, એટલા માટે એમાં બાઇન્ડિંગ માટે 4 ટેબલ સ્પૂન બેસન ચણાનો લોટ ઉમેરીશું। તો એનાથી ક્રિસ્પી બનશે, સાથે તેલમાં છૂટી પણ નહીં પડે અને એકદમ ખસ્તા થોડી ચણાના લોટથી થશે, એટલા માટે 4 ટેબલ સ્પૂન જેટલો ચણાનો લોટ ઉમેરી અને એકદમ સારી રીતે મિક્સ કરી દઈશું। તો તમે જોઈ શકો છો આવો લોટ સોફ્ટ છે। થોડું અમથું તેલ લગાવી દઈશું, થોડો મસળી લઈશું, એકદમ સારી રીતે મિક્સ કરી મસળવાનો। તો લોટ હવે આપણો તૈયાર છે। હવે એક મસાલો બનાવી લઈશું। જ્યારે આ સ્ટીક તળાઈ જાય ત્યારે ઉપર છાંટવાનો છે। તો એના માટે 1 ટીસ્પૂન સંચળ અને 1 ટીસ્પૂન લાલ મરચું પાવડર, મેં કાશ્મીરી લાલ મરચું લીધું છે, તમે ગમે તે લઈ શકો। મિક્સ કરી દઈશું। તો એકદમ સારી રીતે મિક્સ થઈ જાય એટલે મસાલો આપણો તૈયાર છે અને આપણે સાઈડમાં મૂકીશું। અને હવે ટમાટો સ્ટીક બનાવવા માટે સંચો લેશું, જે આપણે ચકરી મેકર હોય એમાં મેં અહીંયા પાપડીની પ્લેટ જે રિંગ આવે એ ફિટ કરી દીધી છે અને આ રીતે સંચો તૈયાર કરી લીધો છે। તેલથી સંચાને આ રીતે ગ્રીસ કરી લઈશું અંદરથી એકદમ સારી રીતે, અને જે આપણે લોટ તૈયાર કર્યો છે એનાથી આપણે સંચાને ફિલ કરી દઈશું। હાથને પણ થોડા તેલવાળા કરી લેવાના આ રીતે, અને તમે જોઈ શકો છો કેવું સોફ્ટ આપણો આ લોટ છે, આવો જ હોવો જોઈએ। તો બહુ ઢીલો પણ નહીં, બહુ કઠણ પણ નહીં એવો, અને આ રીતે એક સંચો ભરાય એ માપથી છે। તમારે વધારે બનાવવું હોય તો આ રીતે ડબલ માપ કરીને પણ તમે બનાવી શકો છો। તો આ રીતે સંચો મેં પેક કરી દીધો છે અને હવે મેં તેલ ગરમ કરવા મૂકી દીધું છે। તેલ ગરમ થઈ જાય એટલે ગેસની આંચ મીડિયમ કરીશું। મીડિયમ ફ્લેમ પર આ રીતે 1 થી 2 રાઉન્ડ આ રીતે ટમાટો સ્ટીકના ફેરવીશું અને આપણે એને 1 મિનિટ જેવું તળીશું। સાઈડ ફેરવી પાછું 1 મિનિટ જેવું તળીશું અને બબલ ઉપરથી ઓછા થાય અને અવાજ ઓછો આવવા લાગે બબલનો, ત્યારે એ તળાઈ ગયું છે માનવાનું। તો લગભગ તમને 3 મિનિટ જેવું લાગશે એકવારમાં તળાતા। તો એ ખાસ તમારે ધ્યાન રાખવાનું, ગેસની ફ્લેમ ઉપર વધારે ઓછો ટાઈમ લાગે તો તમારે એ ધ્યાન રાખવાનું। તો આવો હલકો ગોલ્ડન જેવો કલર આવે એટલે આપણે એને બહાર કાઢી લઈશું। એ જ રીતે આપણે બીજી બધી સ્ટીક છે એને તળીશું। ઉપરથી આપણે ચાટ મસાલો જે તૈયાર કર્યો છે એ સ્ટીક ગરમ ગરમ હોય ત્યારે જ ઉમેરતા જવાનો। તો આ રીતે, તો તમે જોઈ શકો છો આ રીતે હું બધી જ ટમાટો સ્ટીક
તળી અને તૈયાર કરી લઈશ. તો આ એકદમ ટેસ્ટી એવી ખાવામાં લાગશે. તો તમે જો ચોળાફળી અને મઠિયા જ હંમેશા જો બનાવતા હોય તો આ એકદમ સરળ એવી છે, બહુ માથાકૂટ પણ નથી અને મોસ્ટલી ઘરમાં બધી સામગ્રીઓ હોય એમાંથી જ બની જશે. તો આ રીતે ગરમ ગરમ તળાઈ જાય એટલે ઉપર મસાલો તરત તમારે બનાવેલો સંચળ અને લાલ મરચું છાંટી અને હલકો આપણે એને ઠંડા થવા દઈશું. ઠંડા થાય એટલે તરત જ સર્વ કરવા માટે તૈયાર છે. તો જો તમે નાસ્તા માટે ક્યારેય આવો નવો સૂકો નાસ્તો ચટપટા એવા ટમાટો સ્ટીક ક્યારેય ન ટ્રાય કર્યા હોય તો આ રેસીપી એકવાર જરૂરથી ટ્રાય કરજો. તમે વારંવાર બનાવશો અને ખાસ કરીને આ બાળકોને તો આ નાસ્તો ખૂબ જ ભાવશે. તો આ ટમાટો સ્ટીકની રેસીપી તમે જરૂરથી ટ્રાય કરજો. આ રેસીપી કેવી લાગી? જો રેસીપી ગમી હોય તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને મારા ચેનલને સબસ્ક્રાઇબ કરજો અને આવી જ નવી રેસીપીઓ માટે તમે બેલ આઇકન બટનને પ્રેસ કરજો. થેન્ક યુ ફોર વોચિંગ.